नमस्कार विद्यार्थी मित्रों, ध अल्ट्रामाइ स्कूल जसदण में आप सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत है। आजना लेक्चर की अंदर आप धोरण 12 में कम्प्यूटर विषय अभ्यास करीशुं। एम खास कर प्रकरण 5 अने भाग 3 एटले के एम कॉमर्स परिचय आप सौने याद है कि आनी पहला आप प्रकरण 5 भाग 1 अने भाग 2 आ बने विडियो आप जोई गए अने बन्ने भागनी अंदर आपणे कुल 8 टॉपिकनी चर्चा करी गयेल छे। अत्यारे तमे जे जोवो छो ए प्रकरण 5 जे छे एनो भाग 3 छे अने एनी अंदर आपणे कुल 3 टॉपिकनी चर्चा करवानी छे, एटले के टॉपिक नंबर 9, टॉपिक नंबर 10 अने टॉपिक नंबर 11। हवे टॉपिक नंबर 9 जे छे एनाथी आपणे शुरुआत करीए तो टॉपिक नंबर 9 तमारी सामे आपेल छे ए छे बौद्धिक संपत्तिनी सुरक्षा। टॉपिक नंबर 9 छे बौद्धिक संपत्तिनी सुरक्षा एटले के सिक्योरिंग इंटेलेक्चुअल प्रॉपर्टी। हवे भाग 2 जे छे एनी अंदर आपणे बौद्धिक संपत्ति शुं छे, सुरक्षाना उपायो कया कया हता, बधी ज वस्तु विशे टूंकमां माहिती मेळवेली हती, परंतु हवे आज टॉपिक विशे आपणे थोड़ुं ऊंडाणपूर्वक माहिती मेळवानी छे। तो एनी अंदर कई सुरक्षानी दृष्टिए, बौद्धिक संपत्तिनी सुरक्षानी दृष्टिए कई कई वस्तुनो समावेश थशे एनी आपणे वधारे विगत मेळवीए। तो कि बौद्धिक संपत्ति में पुस्तकों छे, सॉफ्टवेर छे, संगीत, वीडियो, कॉपीराइट, ट्रेडमार्क अने वेबपेज नो समावेश करवामां आवे छे। बधी ज वस्तु जे छे एनो समावेश आपणे शेमां करशुं तो कि इंटेलेक्चुअल प्रॉपर्टी छे। तो आने आपणे सुरक्षा कई रीतना प्रदान करी शकीए ए जोईए, तो कि तेने संबंधित केटलाक मुद्दाओनी आपणे चर्चा करीए। हवे एमां सौप्रथम जे पॉइंट जोईए छे ए छे स्वाधिकार, एटले के इंग्लिश में आपणे एने कहीए छीए कॉपीराइट। बराबर, आ शब्द आपणे घणी वखत सांभळेलो होय छे कॉपीराइट, पण एने गुजराती में शुं कहेवाय छे तो के स्वाधिकार। हवे कॉपीराइट नो कंसेप्ट शुं होय छे, तो के कोई एक वस्तु छे के कोई एक सेवा छे ई जेने बनावेली छे एना सिवाय एनी अनुमति वगर जो कोई व्यक्ति एनो उपयोग करे छे गैरकायदेसर, तो ई छे ई कॉपीराइट नो भंग थयो एवुं कहीए छीए। तो जोईए आपणे कॉपीराइट नो कंसेप्ट शुं कहे छे। सर्जकना मूलभूत कार्य पर तेनी अनुमति विना अन्य व्यक्ति अधिकार धरावे के पोताना उपयोग में ले तेनी सामे रक्षण आपता अधिकार ने शुं कहेवामां आवशे, तो के स्वाधिकार एटले के कॉपीराइट कहे छे। तो आ अंदर सर्जकना मूलभूत कार्य पर कीधुं छे, मतलब के जे कई कार्य छे के जे कई सेवाओ छे, बराबर, एनो सर्जक एटले के एनो जे मेन व्यक्ति हशे एनी अनुमति विगर, एनी अनुमति के परमिशन वगर अन्य कोई व्यक्ति जो एनो एना उपर अधिकार जमावे के एनी परमिशन वगर अन्य कोई व्यक्ति एनो उपयोग करे, तो ई वस्तु जे छे ई सेमा आवशे, तो के ई स्वाधिकार नी अंदर आपणे समावेश करी शकशुं। पुस्तको, सॉफ्टवेर प्रोग्राम अने लखाण ने ते लागू पाडवामां आवे छे। जो घणी वखत कोई पुस्तक होय छे तो एना ओथर होय, लेखक होय, बराबर, एनो मूळ सर्जक होय छे। हवे ई ज पुस्तकनो कोई भाग छे, कोई लखाण छे, ई बीजो कोई लेखक छे एना पुस्तकमां जो प्रिंट करशे तो ये शूँ कहम आ, तो कि कॉपीराइट उल्लंघन गणाशे, परंतु आनी अंदर जे मूल लेखक छे एनी अनुमति होवी जोईए, एनी परमिशन हशे अने प्रिंट करशे तो कोई प्रॉब्लम थशे नहीं। पण एनी अनुमति वगर जो एमांथी कोई वस्तु लई अने बीजा पुस्तकनी अंदर मूकवामां आवशे के समावामां आवशे तो ये शूँ गणाशे, तो कि कॉपीराइट उल्लंघन गणाशे। स्वाधिकारनो कायदो जे छे ई बौद्धिक संपत्तिने अनेक रीते सुरक्षा पूरी पाड़े छे। स्वाधिकार जे छे ई संपत्ति मुक्तपणे उपयोगमां लई शकाती नथी। ई कॉमर्स के एम कॉमर्समां बौद्धिक संपत्तिनी सुरक्षानुं कार्य जे छे सामान्य कार्य करता घणुं बधुं कार्य केवुं छे, कठिन छे। उदाहरण तरीके तो कि तमे कोई सॉफ्टवेर खरीद्युं होय, जो खास उदाहरण समजजो, तमे कोई सॉफ्टवेर जे छे परचेस करेलुं छे, खरीदेलुं छे, तो तमने तेनो उपयोग करवानो अधिकार छे। बराबर, तमे कोई सॉफ्टवेर मार्केटमांथी परचेस करो छो पैसा दईने, तो तमने अधिकार शेनो छे, तो के तमे एना पैसा चूकवा छे सॉफ्टवेरने, एटले तमे मात्र ने मात्र ई सॉफ्टवेर छे एनो तमे उपयोग करी शको छो तमारा कम्प्यूटरमां के लैपटॉपमां इंस्टॉल करी, अने तमे एनो मात्र उपयोग करवानो अधिकार धरावो छो, परंतु तेना वितरणनो नहीं। एटले के हवे ई सॉफ्टवेर जे छे तमे कोईने वेची न शको, तमे एनो मात्र शुं करी शको छो उपयोग करी शको छो, वेची शकता नथी। वेचवानो अधिकार कोनो छे, तो के एना जे मेन व्यक्तिओ छे एनो छे। जो अहीं पूछे के वितरणनो अधिकार मात्र स्वाधिकार धारक एटले के कॉपीराइट होल्डर पासे ज होय छे, बराबर, वेची कोण शकशे, जेने बनावेलू हशे ई ज व्यक्ति वेची शके छे, तमे मात्र खरीदी करी अने एनो उपयोग ज करी शको छो। मोटा भागना वेब पेज जे छे ई स्वाधिकारनी सुरक्षा धरावता होय छे। वेब पेज परथी विगतोनी नकल करवी એ પણ સ્વાધિકારના કાયદાનો શું છે ભંગ છે।
હવે જો એ વસ્તુ શું આપી છે તો કે કોઈ વેબ પેજ છે વેબસાઈટનું એની અંદર કોઈ માહિતી આપેલી છે અને એ માહિતી જે છે એનો ઉપયોગ તમે તમારા વેબ પેજની અંદર કરો છો તો એ પણ એક પ્રકારનો શું છે તો કે એ કોપીરાઇટ જે છે એનું ઉલ્લંઘન જ ગણાશે ત્યારબાદ આપેલું છે ટ્રેડમાર્ક બરોબર તો ટ્રેડમાર્ક તરીકે શું હશે તો કે ઓળખ જે છે અન્ય વ્યક્તિઓની ઓળખ કરતા અલગ છુપા અલગ બતાવવા માટે વસ્તુ શું વપરાશે ટ્રેડમાર્ક આ એક નિર્ધારિત લોગો ચિહ્ન શબ્દ નિશાની શબ્દ સમૂહ કે ચિત્ર છે કે જેનો ઉપયોગ શું છે તો કે જેનો ઉપયોગ છે એ કોઈ વ્યક્તિગત કે સંસ્થા દ્વારા કોઈ ઉત્પાદન કે સેવાને બજારના અન્ય ઉત્પાદન કે સેવાથી અલગ પડવા માટે કરવામાં આવે છે બરોબર કોઈ ઉત્પાદન છે કોઈ પ્રોડક્શન છે કે કોઈ સર્વિસ છે સેવા એના જેવી જ સેવા એના જેવું જ ઉત્પાદન માર્કેટની અંદર બીજા વ્યક્તિઓ પાસે પણ હશે તો એનાથી આપણું ઉત્પાદન કે સેવા જે છે એને અલગ પાડવા માટે અલગ બતાવવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ તો કે ટ્રેડમાર્કનો ઉપયોગ કરવામાં આવે છે ટ્રેડમાર્ક કેવી રીતના બતાવી શકો ત્રણ રીત છે ટ્રેડમાર્કને ટીએમ દ્વારા પણ દર્શાવી શકો છો એસએમ દ્વારા પણ દર્શાવી શકો છો અને આર જે છે એ સર્કલની અંદર મતલબ કે રાઉન્ડની અંદર આર દર્શાવી અને આ ત્રણ રીતના તમે ટ્રેડમાર્કનું સિમ્બોલ દર્શાવી શકો છો બરાબર તો એમસીક્યુમાં ક્યારેક આવે કે ટ્રેડમાર્ક માટે નીચેનામાંથી કઈ વસ્તુ જે છે યોગ્ય છે તો ખાસ ધ્યાન રાખવાનું કે ટીએમ પણ ટ્રેડમાર્ક માટે છે એસએમ પણ ટ્રેડમાર્ક માટે છે અને આર છે એની ઉપર રાઉન્ડ સર્કલ છે તો એ શેના માટે છે એ ટ્રેડમાર્ક માટે ત્યારબાદ જે છે ઈ ક્યુ છે ત્રીજું તો કે ડોમેન નામની તકરાર તો આ કન્સેપ્ટ એકદમ અગત્યનો છે ડોમેન નેમ ડિસ્પ્યુટ છે હવે ડોમેન નેમ એટલે શું આપણને બધાને ખબર છે કે ઇન્ટરનેટ ઉપર તમે તમારું કોઈ વેબસાઇટ પબ્લિશ કરો છો તો એના માટે ઇન્ટરનેટ ઉપર તમે જે જગ્યા લ્યો છો એ જગ્યાને નામ શું આપવામાં આવે ડોમેન અને જગ્યાનું આપણે કંઈક નામ આપવું પડશે ને માનો કે હું એમ કહું કે ફેસબુક ડોટ કોમ તો ફેસબુક લખ્યું છે શું છે તો કે ડીએનએસ છે ડોમેન નેમ સિસ્ટમ છે જીમેલ ડોટ કોમ તો જીમેલ શું છે તો કે ડોમેન નેમ છે ડીએનએસ હવે એક વખત જે ડોમેન નેમ અપાઈ ગયું છે એવું ને એવું સેમ ડોમેન નેમ બીજી વખત ક્યારેય કોઈને આપવામાં આવશે નહીં માનો કે હું એમ કહું કે મારે એક વેબસાઇટને ઓનલાઈન અપલોડ કરવી છે અને મારી વેબસાઇટનું ડોમેન નેમ જે છે એ મારે ગૂગલ રાખવું છે તો તમને ગૂગલ નામનું ડોમેન મળશે હવે નહીં મળે શું કામ કારણ કે ઓલરેડી એક વખત અપાઈ ગયેલું છે એટલે ડોમેન નેમ હંમેશા શું હશે તો કે યુનિક હશે ફેસબુક નામનું ડોમેન નેમ તમને મળશે તો કે નહીં જ મળે પરંતુ એના જેવું મેચ થતું સ્પેલિંગમાં ભૂલ કરેલી વસ્તુ ડોમેન નેમ જે છે એ પણ ઘણી વખત મળી જાય છે અને એ કેવી રીતના મળે અને શું નામ આપવામાં આવે છે એ જોઈએ ડોમેન નામ માટેની સ્પર્ધા જે છે એ અન્ય કાયદાકીય મુદ્દો છે પહેલાના સમયમાં જો આ પહેલા શું થતું હતું એ ખાસ ધ્યાન રાખજો પહેલાના સમયમાં ડોમેન નામ વહેલા તે પહેલાના ધોરણે આપવામાં આવતા હતા બરોબર કે જે તમે પહેલા રજીસ્ટર કરાવી દીધું કે એબીસી 123 તો એ તમને આ જો એવું અવેલેબલ હશે તો તમને આપી દેવામાં આવશે પણ હવે શું થશે જો પણ લોકો દ્વારા ઉપયોગમાં લેવાતા ન હોય તેવા નામની નોંધણી કરાવી લેવામાં આવતી એટલે પહેલા એવું હતું કે વહેલા તે પહેલાના ધોરણે ડોમેન નેમ આપવામાં આવતું એટલે જે ડોમેન નેમ લગભગ કોઈ વ્યક્તિઓ ઉપયોગ ન કરતા હોય એવા ડોમેન નેમની અગાઉથી આપણે શું કરાવી નાખતા હતા ખરીદી લે અને રજીસ્ટ્રેશન કરાવી નાખતા હતા પછી શું કરતા હતા તો કે પછીથી આ ડોમેન નામ જે છે એ કોઈ સંસ્થાને ઘણી ઊંચી કિંમતે વેચી દેવામાં આવતું હતું બરાબર કોઈ ડોમેન નામ અગાઉથી ખરીદી લઈએ સસ્તી કિંમતમાં અને થોડાક ટાઈમ પછી એ જ ડોમેન નેમ એના જેવી જ નામ ધરાવતી કોઈ સંસ્થા હોય એને આપણે એ ડોમેન નેમ ઘણી ઊંચી કિંમતે વેચી દેવીએ છીએ તો આવી વસ્તુ બને છે એને શું કહેવાય તો કે આ જે વસ્તુ બની એને આપણે સાયબર સ્કોટિંગ તરીકે ઓળખવામાં આવે છે તો આ શબ્દ ખાસ યાદ રાખજો સાયબર સ્કોટિંગ એટલે કે ઓછી કિંમતે સસ્તી કિંમતે ડોમેન નેમ રજીસ્ટર કરાવવાનું અને પછી એ જ ડોમેન નેમ કોઈ સંસ્થા જે છે એને ઘણી ઊંચી કિંમતે વેચી દેવામાં આવે તો એની એ પ્રક્રિયાને શું કહેશું આપણે સાયબર સ્પોટિંગ બીજી સમસ્યા શું છે તો કે નામ બદલવા માટેની છે બીજી સમસ્યા ડોમેન નેમમાં હોય તો એ શું છે નામ બદલવા માટેની છે કઈ રીતના તો કે જેમાં કોઈ પ્રચલિત ડોમેન નામની જોડણીમાં ઇરાદાપૂર્વક સામાન્ય ફેરફાર કરી અને નોંધણી કરાવવામાં આવે છે આ કન્સેપ્ટ અત્યારનો કન્સેપ્ટ છે બરોબર મેં હમણાં જે કીધું સાયબર સ્કોટિંગ એ પહેલાનો કન્સેપ્ટ હતો અત્યારનો કન્સેપ્ટ શું છે તો કે કોઈ પ્રચલિત ડોમેન નેમ હોય ઉદાહરણ તરીકે ગૂગલ છે બરોબર તો એના જેવું તો આપણને નહીં જ મળે પણ એના સ્પેલિંગની અંદર ઇરાદાપૂર્વક આપણે શું કરશું સામાન્ય ફેરફાર કરી નાખશું અને એવું ફેરફારવાળું આપણે રજીસ્ટર કરાવશું એટલે શું થશે કે કોઈ વ્યક્તિ છે યુઝર એ ડોમેન નેમ લખવામાં જો ટાઈપિંગ ભૂલ કરે ગૂગલની જગ્યાએ કોઈ સ્પેલિંગ મિસ્ટેક કરે તો તમને ડાયરેક્ટ તમારા ડોમેન ઉપર એ ટ્રાન્સફર કરે છે બરોબર જેને સામાન્ય રીતે યુઆરએલ ટાઈપ કરવામાં ટાઈપિંગની ભૂલ કરી હોય તેવા ગ્રાહક શું થાય તો કે ગેરમાર્ગે દોરાઈ જાય આવું વસ્તુ બને છે પણ ગૂગલની અંદર ખાસ શું થાય છે તમે કે ગૂગલની અંદર તમે જેટલી પોસિબિલિટી લખશો ને
એમાંથી લગભગ તમને ટ્રાન્સફર શેમાં કરશે, ગૂગલ વેબસાઇટ શેમાં ટ્રાન્સફર કરશે, કારણ કે એક ફેક્ટ એ છે કે ગૂગલે જ્યારે રજીસ્ટર કરાવેલું છે ડોમેન નેમ, ત્યારે એને રિલેટેડ જેટલા પણ ડોમેન નેમ હતા એ બધા ડોમેન નેમ એને પરચેસ કરી લીધેલા છે. મતલબ કે સ્પેલિંગમાં તમે જે ભૂલ કરી અને રજીસ્ટર કરાવો છો એવા ડોમેન નેમ બધા જ એને રજીસ્ટર કરી લીધેલા છે. ત્યારબાદ તો કે આવી વસ્તુ જે હતી એની સામે સુરક્ષા કઈ રીતના આપવી, તો કે હવે જે છે એ શું જોવાનું છે, તો કે પ્રોટેક્ટિંગ. હવે આ વસ્તુ જે બની છે બૌદ્ધિક સંપત્તિની અંદર, એની સામે સુરક્ષા કઈ રીતના આપશું, તો કે પ્રોટેક્ટિંગ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી. તો બૌદ્ધિક સંપત્તિની સુરક્ષા માટે ઘણી નવી સુધારેલી પદ્ધતિઓનો સતત વિકાસ થઈ રહ્યો છે, તેમાંની કેટલીક પદ્ધતિઓ વિશે આપણે ચર્ચા કરવી. એમાંથી પહેલી પદ્ધતિ સુરક્ષાની દ્રષ્ટિએ તો જોશું એ છે સ્ટેગનોગ્રાફી. જો એ ખાસ ધ્યાન રાખજો, સ્ટેનોગ્રાફી નથી, સ્ટેગનોગ્રાફી છે, બરોબર. તો સ્ટેગનોગ્રાફીની પ્રક્રિયા એટલે શું થાય, તો કે એક માહિતીમાં અન્ય માહિતી સંતાડવાની ક્રિયાને શું કહેવામાં આવશે, સ્ટેગનોગ્રાફી તરીકે ઓળખવામાં આવશે. જો ફાઇલમાં આવેલી માહિતીને સુરક્ષિત બનાવવામાં ન આવે તો તેનો કોઈ પણ દૂષિત હેતુ માટે ઉપયોગમાં લઈ શકાય છે, બરોબર. આપણે આ વસ્તુ ક્રિપ્ટોગ્રાફીમાં પણ જોયું હતું કે તમે કોઈ ફાઇલ કે કોઈ ડેટા જે છે ઓરિજિનલ લેંગ્વેજમાં ટ્રાન્સફર કરો છો તો વચ્ચેથી કોઈ વ્યક્તિ ડેટા મેળવશે તો એને ઓરિજિનલ ડેટા ખબર પડી જશે, એટલે તમે એને કોડવર્ડ લેંગ્વેજમાં મોકલતા હતા, જેને આપણે ક્રિપ્ટોગ્રાફી કહેતા હતા, બરોબર. તેનું કાર્ય જે છે કમ્પ્યુટરમાં, તેનું કાર્ય કમ્પ્યુટરમાં રહેલા પણ ઉપયોગમાં લેવાયા ન હોય તેવા ચિત્રો, ધ્વનિ કે લખાણ ધરાવતી ફાઇલને અદ્રશ્ય માહિતી સાથે બદલવાનું થાય. જો કાર્ય શું છે સ્ટેગનોગ્રાફીનું, તો કે કમ્પ્યુટરની અંદર બિનજરૂરી કે જે ખાસ કરીને ઘણા સમયથી ઉપયોગમાં ન લેવાના હોય એવા ચિત્રો, ધ્વનિ એટલે કે ઓડિયો છે કે સાઉન્ડ છે, અને લખાણ ધરાવતી એટલે કે ટેક્સ્ટ ફાઇલને અદ્રશ્ય માહિતી સાથે શું કરશે, એ બદલશે. અદ્રશ્ય શું કામ, તો કે વચ્ચેથી કોઈ વ્યક્તિ આ માહિતીનો એક્સેસ કરશે તો એ માહિતી દ્રશ્ય નહીં હોય, કેવી હશે, અદ્રશ્ય હશે, એટલે કે એક બેકગ્રાઉન્ડ ડેટા તરીકે આ કામ કરશે. આ અદ્રશ્ય માહિતી જે છે એ શું હશે, તો કે સાદું લખાણ હોઈ શકે, ગુપ્ત લખાણ કે ચિત્ર પણ હોઈ શકે છે. સ્ટેગનોગ્રાફી માટે શું કરવું પડશે, તો કે વિશિષ્ટ સોફ્ટવેર જે છે એ જરૂરી છે, અને ઇન્ટરનેટ પરથી સરળતાથી ડાઉનલોડ થઈ શકે તેવી ફ્રીવેર આવૃત્તિઓ પણ ઉપલબ્ધ છે. મતલબ કે તમારા ડેટાની અંદર જો આનો કન્સેપ્ટ યુઝ કરવો હોય સ્ટેગનોગ્રાફી, તેના માટે ઇન્ટરનેટ ઉપર ઘણા બધા આપણી પાસે એવા વિશિષ્ટ સોફ્ટવેર કે જે ફ્રી ઓફ કોસ્ટ અવેલેબલ હશે. ત્યારબાદ આપણને આપેલું છે સુરક્ષાની દ્રષ્ટિએ બીજું, અને એ છે ડિજિટલ ઓળખ ચિહ્ન. આ એકદમ અગત્યનો કન્સેપ્ટ છે, એ છે ડિજિટલ વોટર માર્કિંગ. જો ઓળખ ચિહ્ન એટલે ઇંગ્લિશ શબ્દ તમને શું આપ્યો અહીંયા, વોટર માર્કિંગ. હવે જનરલી વોટર માર્ક એટલે શું થાય, તો કે કોઈ પેજ હોય પ્રિન્ટેડ, એની પાછળ જે તે સંસ્થા કે કંપનીનું નામ જે છે એ આછા અક્ષરમાં હોય છે, બરોબર. તો એ શું હોય છે, વોટર માર્કિંગ. આનો ઉપયોગ શું હોય, બે ઉપયોગ હોય, એક તો એડવર્ટાઇઝિંગ પર્પઝ હોય, અને બીજી વસ્તુ તો કે એનું કન્ટેન્ટ છે, એનું લખાણ છે, એનું કોઈ કોપી ન કરી શકે, કોપી કરે તો પાછળ સંસ્થાનું નામ પણ પ્રિન્ટ થશે જ. તો જોઈએ, વોટરમાર્ક જે છે એ ડિજિટલ ચિત્ર, ધ્વનિ કે વિડીયોમાં ઉમેરવામાં આવતો ડિજિટલ કોડ છે કે જે ફાઇલના સ્વાધિકાર એટલે કે કોપીરાઇટની ઓળખ આપી શકે છે, બરોબર. તે માહિતીનો સંપૂર્ણપણે અદ્રશ્ય સ્વરૂપે સંગ્રહ કરવાની સુવિધા આપે. જો અદ્રશ્ય તો ખાસ આવશે, કારણ કે દ્રશ્ય હશે તો બધાને ખબર પડી જશે કે શું છે, પણ અદ્રશ્ય એટલે જ કહેવાય છે કે એઝ એ બેકગ્રાઉન્ડ તરીકે કામ કરશે. શરૂઆતના સમયમાં જો આ કન્સેપ્ટ કોઈ નવો નથી, ડિજિટલ ઓળખચિહ્ન, ઓળખચિહ્ન કન્સેપ્ટ નવો નથી, પણ ડિજિટલ ઓળખચિહ્ન એ નવું છે. આ જ વસ્તુ પહેલા કઈ રીતના હતી, તો કે શરૂઆતના સમયમાં કલાકારો જે છે ચિત્રની ઉપર પીચ્છી દ્વારા સર્જનાત્મક નિશાની કરી અને સ્વાધિકારનો હક દાવો કરતા હતા. કોઈ કલાકાર હશે, કોઈ ચિત્ર કરતો હશે ચિત્રકાર, તો એને જે તે ચિત્ર જે હશે એ દોર્યું હશે, પછી એની આખા ચિત્રમાં કોઈ પણ જગ્યાએ એનું પોતાનું નામ લખશે અથવા એનું પોતાનું કંઈક નિશાની કરશે કે જેની મદદથી ખબર પડે કે આ ચિત્ર જે છે આ પેઇન્ટર કે આ કલાકાર છે એને દોરેલું છે. પરંતુ હવે આ વસ્તુ શેમાં ટ્રાન્સફર થઈ, તો કે ડિજિટલ. એટલે પરંતુ ડિજિટલની દુનિયામાં કલાકારો જે છે ચિત્રની અંદર તેમનું નામ છુપાવી અને ઓળખ ચિહ્ન એટલે કે વોટરમાર્ક બનાવી શકે છે. આમ સર્જકની ઓળખાણ માટે વોટરમાર્ક જે છે અદ્રશ્ય રીતે શું થાય છે, મદદરૂપ બનેલું. તમે જે ડિજિટલના કન્સેપ્ટની અંદર જે ચિત્ર બનાવેલું હોય છે એ ચિત્રની અંદર જ ક્યાંક એને નામ છુપાવેલું હોય છે, પણ એ તમને દેખાય નહીં, એક અદ્રશ્ય વસ્તુ હશે, બરાબર. પછી એ ચિત્રની અંદર કોઈ ફેરફાર કરવામાં આવ્યો હશે તો એના ઓળખ ચિહ્ન જે છે વોટરમાર્કિંગ એના આધારે ખબર પડી જશે. આ અભિગમને શું કહેવાશે, તો કે આ અભિગમને ડિજિટલ ઓડિયો અને વિડીયો જેવા અન્ય માધ્યમમાં પણ ક્રિયાવંતિત કરી શકાય છે. એટલે એવું જરૂરી નથી કે તમે વોટરમાર્ક તરીકે નામ લખો, બરોબર. તો વોટરમાર્ક તરીકે નામ ટેક્સ્ટ પણ હોઈ શકે, ઇમેજ પણ હોઈ શકે, ડિજિટલ ઓડિયો હોઈ શકે, અથવા વિડીયો પણ હોઈ શકે છે.
હાલમાં ઇન્ટરનેટ પર ડિજિટલ ઓડિયોનું MP3 સ્વરૂપમાં અનધિકૃત વિતરણ એક મોટી સમસ્યા છે. બરોબર, કે તમારી પાસે MP3 ફાઇલ હશે તો શું થશે કે એનું વિતરણ થશે, વેચાણ થશે, એ અત્યારની સમસ્યા મોટી. પણ એના સર્જક જે હશે એના જો પહેલેથી જ એ જે ફાઇલ હશે એના બેકગ્રાઉન્ડમાં એનું વોટરમાર્ક એડ કરેલું હોય કોઈ પણ પ્રકારનું, તો પછી ફાઇલ જે છે એનું મેઇન સોર્સ તમને ખબર પડી જશે. બરોબર, ડિજિટલ ઓળખ ચિહ્ન દ્વારા દસ્તાવેજમાં માહિતીને પણ લિંક કરી શકાય છે. બરોબર, મેં હમણાં કીધું એમ કે ટેક્સ્ટ પણ લખી શકો છો, ઇમેજ પણ હોય, ઓડિયો પણ હોય, અને વિડીયો પણ તમે વોટરમાર્ક તરીકે મૂકી શકો છો. ત્યારબાદનો ટોપિક આપણે જોઈએ, એ 10મો ટોપિક છે અને એ છે ઈ કોમર્સ કે એમ કોમર્સમાં ચૂકવણી. બરોબર, એટલે કે પેમેન્ટ ઇન ઈ કોમર્સ ઓર એમ કોમર્સ. હવે જો ઈ કોમર્સ હોય કે એમ કોમર્સ હોય, બેનો કન્સેપ્ટ શું છે, તો કે ઓનલાઈન છે ઇન્ટરનેટના માધ્યમથી, અને ઓલું જે છે એ મોબાઈલ ડિવાઇસના માધ્યમથી, એટલે કે મોબાઈલ કોમર્સ. હવે ચૂકવણી કરવાની છે એટલે પેમેન્ટ કરવાનું છે, તો કેવી રીતના પેમેન્ટ હોય છે? આપણી પાસે જનરલી જોવા જઈએ તો બે પ્રકારના પેમેન્ટ હોય છે. એક કયું હોય છે? તો કે એક ઓનલાઈન પેમેન્ટ હોય છે, એટલે કે ઇલેક્ટ્રોનિક બેન્કિંગ હોય છે, ઈ બેન્કિંગ. અને બીજું કયું હશે? તો કે COD હોય છે, એટલે કે કેશ ઓન ડિલિવરી. પરંતુ અહીંયા આપણે પહેલું જે છે ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે એની કન્સેપ્ટ આપણે જોવાના છે. ઈ કોમર્સ અને એમ કોમર્સમાં ચૂકવણી જે છે સૌથી મહત્વનું પાસું છે. અને ચૂકવણીની પરંપરાગત પદ્ધતિઓમાં ઓનલાઈન નહોતું ત્યારે ચૂકવણી કઈ રીતના કરતા હતા? તો કે પરંપરાગત પદ્ધતિઓમાં રોકડ દ્વારા, મતલબ કેશ દ્વારા, ચેક કે ક્રેડિટ કાર્ડ વડે થતી ચૂકવણીઓનો સમાવેશ થાય છે. આજકાલ ઓનલાઈન કરવામાં આવતા વ્યવસાયોમાં ચૂકવણીની જે છે ઇલેક્ટ્રોનિક પદ્ધતિ વધુ મહત્વની સાબિત થઈ રહી છે, કારણ કે સંસ્થાઓ જે છે એ ગ્રાહકોને ઝડપી અને ઓછા ખર્ચે સેવા આપવાના જુદા જુદા માર્ગ શોધતી હોય છે. જો આ જે ઓનલાઈન પેમેન્ટ છે એ શું છે, તો કે એક તો ઝડપી છે, તમારા કામકાજના કલાકો દરમિયાન તમે પેમેન્ટ કરી શકો છો, અને એક તો ઓછા ખર્ચે સેવા સારી છે. એના જેવું ગ્રાહક અને વિક્રેતા વચ્ચે થયેલા ઓનલાઈન નાણાકીય વિનિમયને ઇલેક્ટ્રોનિક ચૂકવણી કહે છે. આજકાલ બજારમાં ઇલેક્ટ્રોનિક ચૂકવણીના ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે, અને એનામાંથી આપણે કેટલાક વિકલ્પો છે એ જોઈએ. તો જોઈએ કે ચૂકવણી માટેના કાર્ડ્સ. પહેલો વિકલ્પ એ છે કે ચૂકવણી માટેના આપણે અલગ અલગ કાર્ડ્સનો ઉપયોગ કરીએ છીએ. તો ચૂકવણી માટેના કાર્ડમાં કયા કયા હોઈ શકે? તો કે ક્રેડિટ કાર્ડ હોય છે, ડેબિટ કાર્ડ હોય છે, અને સ્માર્ટ કાર્ડ હોય છે. બરોબર, આ ત્રણ પ્રકારના કાર્ડ એવા છે કે જેનો ઉપયોગ આપણે ઓનલાઈન ચૂકવણી માટે કરી શકીએ છીએ. પણ જનરલી આપણે બે કાર્ડથી વધારે પરિચિત છીએ, ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ. બરોબર, સ્માર્ટ કાર્ડથી આપણે હજી એટલા બધા પરિચિત નથી. સામાન્ય રીતે ગ્રાહક દ્વારા ખરીદી માટે ઉપયોગમાં લેવાતા તમામ પ્રકારના પ્લાસ્ટિક કાર્ડ માટે પેમેન્ટ કાર્ડ પદનો ઉપયોગ કરવામાં આવે છે. આ જેટલા પણ કાર્ડ છે એને નેટવર્કની લેંગ્વેજની અંદર એક કોમન નામ આપવામાં આવે છે, અને નામ કયું છે? તો કે એ પેમેન્ટ કાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. હવે એમાંથી આપણે પહેલું જોઈએ તો એ કયું છે? તો કે એ ક્રેડિટ કાર્ડ છે. હવે ક્રેડિટ કાર્ડ જે છે, તો આગળ શબ્દ જ આવી ગયો ક્રેડિટ, એના ઉપરથી ખબર પડી જવી જોઈએ કે ક્રેડિટ કાર્ડની અંદર મેઇન ફંક્શનાલિટી શું હશે. તો કે તમારી એક ક્રેડિટ દ્વારા તમને એક અમુક સિલક, અમુક રકમ જે છે એ વાપરવા માટે તમને આપશે, અને અમુક સમય મર્યાદામાં તમારી રકમ જે છે એ પાછી ચૂકવવાની હોય છે. ઇન્ટરનેટ પર ચૂકવણી માટેની આ સૌથી વધુ પ્રચલિત અને એકદમ વ્યાપક પ્રમાણમાં સ્વીકૃત પદ્ધતિ છે. હવે આની અંદર જો બે કન્સેપ્ટ આવશે, એક ઇસ્યુઇંગ બેંક આવશે અને એક એક્વાયરિંગ બેંક આવશે. ઇસ્યુઇંગ બેંક જે છે, ઇસ્યુઇંગ બેંક નામે ઓળખાતી બેંક છે, એ બેંક દ્વારા ગ્રાહકને ક્રેડિટ કાર્ડ આપવામાં આવે છે. MCQમાં પૂછી લે કે નીચેનામાંથી કઈ ઓળખ દ્વારા, નીચેનામાંથી કઈ સંસ્થા દ્વારા ગ્રાહક જે છે એને ક્રેડિટ કાર્ડ આપવામાં આવે છે? તો આન્સર શું આવશે? તો કે ઇસ્યુઇંગ બેંક જે છે એના નામે ઓળખાતી બેંક દ્વારા ગ્રાહકને શું આપવામાં આવશે? તો કે ક્રેડિટ કાર્ડ આપવામાં આવે છે. ઇસ્યુઇંગ બેંક જે છે એ ક્રેડિટ કાર્ડના વ્યવસાયમાં સ્થાપિત અને નામાંકિત નાણાકીય સંસ્થાઓના ક્રેડિટ કાર્ડ શું આપશે? પૂરા પાડશે. એટલે જે તે બેંક જે છે એના ક્રેડિટ કાર્ડ, પણ છેલ્લે ક્રેડિટ કાર્ડ આપતી બેંક કોણ હશે? તો કે ઇસ્યુઇંગ બેંક હશે. માસ્ટર કાર્ડ અથવા તો વિઝા જે છે ઇસ્યુ બેંકના ઉદાહરણ છે. ઇસ્યુઇંગ બેંક એટલે SBI, HDFC કે ICICI એમ નહીં. ઇસ્યુઇંગ બેંક એટલે શું? તો કે જે બેંક છે એ ક્રેડિટ કાર્ડ જે છે એના ગ્રાહકને પૂરા પાડે, પણ જે તે બેંકના આપશે. તો ઇસ્યુઇંગ બેંકમાં કોને કાઉન્ટ કરી શકો છો? તો કે માસ્ટર કાર્ડ છે અને વિઝા એના ઉદાહરણ છે. ગ્રાહકને ધિરાણ ક્ષમતા અને આવકના સ્તર પર આધારિત ધિરાણ પૂરું પાડવામાં આવે છે. મતલબ કે ક્રેડિટ કેટલી આપવી એ અલગ અલગ ગ્રાહકની અલગ અલગ લેવલ ઉપર આપવામાં આવશે. બિલિંગ સમયગાળા દરમિયાન ગ્રાહક તે ધિરાણની મર્યાદામાં રહી અને ઇસ્યુઇંગ બેંક સાથે ખર્ચ કે ચૂકવણી
કરી શકે છે મતલબ કે તમને એવું એક લાખ રૂપિયાની ક્રેડિટ આપ્યું હોય તો તમે એટલી લિમિટની અંદર રહી અને તમે ચૂકવણી કરી શકો છો ક્રેડિટ કાર્ડ જે છે એ બેંકના ખાતા સાથે સંલગ્ન હોવાથી ગ્રાહક જ્યારે તેનો ઉપયોગ ઓનલાઈન ચૂકવણી માટે કરે ત્યારે વિક્રેતા જે છે એ પોતાના માલની કિંમત ઇશ્યુઇંગ બેંક પાસેથી વસૂલ કરે છે અને બેંક જે છે એ ગ્રાહકના હવે પછીના સ્ટેટમેન્ટમાં તે કિંમત બાદ કરીને બતાવે છે એટલે શું થશે જો તમને ક્રેડિટ મળેલી હોય કે એક લાખ રૂપિયા જે છે એ તમે તમારી ક્રેડિટ છે તો એ એક લાખ રૂપિયા સુધી તમે તમારા ક્રેડિટ કાર્ડની મદદથી ઓનલાઈન ચૂકવણી છે કે આ બધી વસ્તુ કરી શકો છો પરંતુ ચૂકવણી કરશો એટલે શું થશે તો કે તમારું જે નેક્સ્ટ મંથનું જે કાંઈ સ્ટેટમેન્ટ હશે એકાઉન્ટનું એની અંદરથી એટલી રકમની ચૂકવણી જે છે એ શું કરી દેવામાં આવશે બાદ કરી દેવામાં આવે છે ગ્રાહક જે છે એ બેંકને ચૂકવણી કરે છે બરોબર અને વેબસાઇટ દ્વારા ક્રેડિટ કાર્ડથી ચૂકવણી સ્વીકારવા માટે વ્યાપારી એટલે કે એક્વાયરિંગ બેંકને નામે ઓળખાતી બેંકમાં વ્યવસાયિક ખાતું ખોલાવે છે એક્વાયરિંગ બેંક એટલે શું તો કે જે તે આપણે બેંકના નામ લઈએ છીએ એસબીઆઈ એચડીએફસી આઈસીઆઈસી આ બધી બેંકને શું કહેવામાં આવશે એક્વાયરિંગ બેંક કે જેની મદદથી અથવા જે બેંકનું તમને ક્રેડિટ કાર્ડ મળેલું હોય છે એ બેંકને શું કહેવાય તો કે એક્વાયરિંગ પણ જેને આપ્યું છે એને શું કહેવાય તો કે ઇશ્યુઇંગ બેંક તરીકે ઓળખવામાં આવશે ત્યારબાદ ઇમેજ તમને જે આપેલી છે એ જો આ ઈશાની છે તો કે ક્રેડિટ કાર્ડના ઉદાહરણ છે જો અહીં છે એસબીઆઈ નું કાર્ડ છે તો એસબીઆઈ શું બનશે તો એ તો એક્વાયરિંગ બેંક બનશે પણ અહીં વિઝા લીખું છે એ શું છે તો આ ઇશ્યુઇંગ બેંક છે બરોબર અહીં માસ્ટર કાર્ડ લીખું છે આ શું બનશે તો કે ઇશ્યુઇંગ બેંક તરીકે ઓળખાશે ત્યારબાદ ઇન્ટરનેટ પર કરવામાં આવતા ક્રેડિટ કાર્ડના વ્યવહારમાં ગ્રાહક જે છે એ વિક્રેતાની વેબસાઇટની મુલાકાત લે છે એઝ અ કસ્ટમર તરીકે આપણે તો જે વ્યક્તિ બધું વેચતા હશે એટલે કે એમેઝોન છે ફ્લિપકાર્ટ છે એની વેબસાઇટની મુલાકાત લેશું અને ખરીદી માટે આપણે અલગ અલગ પ્રોડક્ટ પસંદ કરશું અને ત્યારબાદ બિલ બનશે તો બિલ માટે ચૂકવણી માટે આપણે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરશું એટલે ક્રેડિટ કાર્ડને સંબંધિત તમામ માહિતી આપણે ઉમેરશું એનો નંબર છે પિન છે આ બધી વસ્તુ અને આ માહિતી જે છે ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી વ્યાપારીને મોકલી આપવામાં આવે છે એટલે તમે એમેઝોનમાં વર્ક કરો છો પેમેન્ટ કરો છો તમારી માહિતી પહેલાં કોની પાસે જશે એમેઝોન પાસે પછી એમેઝોન જે છે એ શું કરશે તો કે ઇશ્યુઇંગ બેંકને ડેટા મોકલશે કે આ જે માહિતી છે એ સાચી છે કે ખોટી છે અને એ લોકો એમ કહેશે કે કન્ફર્મ કરશે કે ના સાચી છે પછી તમને આગળની પ્રક્રિયા કરવા દેશે આ વ્યવહારમાં ચાર પક્ષ સમાવિષ્ટ થાય કયા કયા તો કે એક તો ક્રેડિટ કાર્ડ ગ્રાહક એટલે કે જેનું નામને ક્રેડિટ કાર્ડ હોય કસ્ટમરી બીજું તો કે બીજું ક્રેડિટ કાર્ડ સ્વીકારતો વિક્રેતા એટલે કે એમેઝોન છે ફ્લિપકાર્ટ છે એવી કોઈ સાઇટ કે જેને ક્રેડિટ કાર્ડ સ્વીકાર્યું છે ત્રીજું તો કે ઇશ્યુઇંગ બેંક જેને તમને ક્રેડિટ કાર્ડ આપ્યું છે એ કોણ કહેવાશે તો કે જે ગ્રાહકને ક્રેડિટ કાર્ડ આપે છે અને વિક્રેતાને ચૂકવણીની ખાતરી આપે છે આને કોણ કહેવાશે ઇશ્યુઇંગ બેંક અને એક ચોથું આવશે એ છે એક્વાયરિંગ બેંક એક્વાયરિંગ બેંક શું કરશે તો કે વિક્રેતા સાથે ખાતું સ્થાપિત કરતી નાણાકીય સંસ્થા એટલે કે બેંકના ઉદાહરણ છે એ બધા શેમાં આવશે એક્વાયરિંગ બેંકમાં આવશે પછી તો કે ઓનલાઈન ચૂકવણીમાં અન્ય બે પક્ષ હજી ભાગ ભજવે છે અને એમાં એક પહેલો પક્ષ જે છે ને એ છે પેમેન્ટ ગેટવે અને બીજો પક્ષ જે છે એ છે પેમેન્ટ પ્રોસેસર બરાબર બે પક્ષ જે છે એકદમ મહત્વના છે પેમેન્ટ ગેટવે શું છે તો કે પેમેન્ટ ગેટવે અને પેમેન્ટ પ્રોસેસર જે છે એ છે તમે ઘણા બધા પેમેન્ટ ગેટવેના નામ સાંભળ્યા ઉદાહરણ તરીકે સીસી એવન્યુ છે પેપાલ છે આ બધી વસ્તુ શું છે તો કે પેમેન્ટ ગેટવે છે ગેટવેનો મતલબ એવો થાય કે તમને ઓનલાઈન પેમેન્ટ કરવાની પ્લેટફોર્મ પૂરું પાડતી એક પ્રકારનું ફેસિલિટી છે પ્લેટફોર્મ છે પરંતુ પેમેન્ટ પ્રોસેસર શું કરશે તો કે તમે પેમેન્ટની જે કંઈ માહિતી એ પ્લેટફોર્મમાં એન્ટર કરેલી છે એ માહિતીની તમામ પ્રોસેસ અને પેમેન્ટ કરાવવાની સુધી જવાબદારી કોણ હશે પેમેન્ટ પ્રોસેસરની હશે તો પેપાલ જેવા ત્રાહિત પક્ષો દ્વારા પૂરી પાડવામાં આવતી સેવાને પેમેન્ટ ગેટવે તરીકે ઓળખવામાં આવે છે તે અધિકૃતતા સ્થાપિત કરી અને ચૂકવણી માટેના તમામ પક્ષોના નેટવર્કનું સુરક્ષિત શું કરશે સંકલન કરશે પ્રોસેસર શું છે તો કે પ્રોસેસર એવા ડેટા સેન્ટર છે કે જે ક્રેડિટ કાર્ડના વ્યવહાર પૂરા પાડે છે એટલે કે પેમેન્ટ પ્રોસેસર છે એના દ્વારા હકીકતમાં પૈસા કટ થશે તથા વિક્રેતાને ભંડોળની શું કરે છે પત્તા એટલે જે એમેઝોનની મુલાકાત લ્યો છો તો એમેઝોનને પૈસા ટ્રાન્સફર કોણ કરશે પેમેન્ટ પ્રોસેસર તમે જે ડિટેલ નાખેલી છે ક્રેડિટ કાર્ડની કે ડેબિટ કાર્ડની એ સાચી છે કે ખોટી છે એ ડિટેલ્સ નાખવા માટેનું જે છે પ્લેટફોર્મ કોણ પૂરું પાડશે તો કે છે પેમેન્ટ ગેટવે તો પેમેન્ટ ગેટવે દ્વારા વેપારીની ઈ કોમર્સ વેબસાઇટ સાથે જોડાયેલ કે ગમે કોઈ પણ ઓનલાઈન શોપિંગને અથવા તો ઈ કોમર્સની વેબસાઇટ બનાવો છો તો એની અંદર પેમેન્ટ ગેટવેની સુવિધા આપેલી જ હોય છે ઇન્ટરનેટ પર ક્રેડિટ કાર્ડ દ્વારા થતી ઓનલાઈન ચૂકવણી છે એ બે ભાગમાં વહેંચાયેલી હોય પહેલું તો કે અધિકૃતતા ઓથોરાઇઝેશન અને બીજું તો કે વ્યવહાર કરાર
એટલે કે સેટલમેન્ટ. ત્યારબાદ આપણે જોઈએ ક્રેડિટ કાર્ડના ફાયદા કયા કયા છે. બરોબર, તો પહેલા આપણે ક્રેડિટ કાર્ડના ફાયદા જોઈએ. તો કે ક્રેડિટ કાર્ડના ફાયદા આપણે જોઈએ તો પહેલું તો કે ગ્રાહક જે છે એની મોટી રોકડ રકમ લઈને ફરવું પડતું નથી. હવે તો ક્રેડિટ કાર્ડનો ફાયદો છે અને ડેબિટ કાર્ડ બંનેનો કોમન જ છે કે કોઈ રોકડ રકમ સાથે લઈને તમારે ફરવું નથી પડતું. એના બદલે તમારે એક સિમ્પલ કાર્ડ હોય છે ક્રેડિટ કે ડેબિટ એ લઈને ફરવું પડે છે. ગ્રાહક માલ અને સેવા માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે ચૂકવણી કરી શકે છે. બરોબર, ત્યારબાદ બીજો ફાયદો તો કે બેંકના સ્ટેટમેન્ટની મદદથી ગ્રાહકની ખરીદીની નોંધ રાખી શકાય. આ એક અગત્યનો ફાયદો છે કે દર મહિને તમારું જે સ્ટેટમેન્ટ બને છે એમાંથી આખા મહિના દરમિયાન તમે જે ક્રેડિટ કાર્ડના મદદથી ચૂકવણી કરી હોય છે તો એના દ્વારા તમને દર મહિને ખબર પડે છે કે આખા મહિના દરમિયાન આપણે આટલી રકમની વસ્તુ જે છે એ ખરીદેલી, એક નોંધ રાખી શકાય. ત્રીજું, બેંકના ખાતામાં રોકડ ઉપલબ્ધ ન હોય તે છતાં ગ્રાહકને માલ ખરીદવાની સુવિધા આપે છે. આ એકદમ ક્રેડિટ કાર્ડનો અગત્યનો મુદ્દો છે કે તમારા બેંક ખાતાની અંદર બેલેન્સ નથી, રોકડ નથી, તેમ છતાં તમને અમુક ક્રેડિટ જે છે એ આપે છે અને એટલી ક્રેડિટમાં રહી અને તમે ચૂકવણી જે છે એ ખરીદી કરી શકો છો. આ ફાયદો છે ને ક્રેડિટ કાર્ડનો સૌથી અગત્યનો ફાયદો છે. ત્યારબાદ એની મર્યાદા શું છે ક્રેડિટ કાર્ડની, તો પહેલું આપ્યું છે કે બહુ નાની કે બહુ મોટી ચૂકવણી માટે તે અયોગ્ય છે. હવે તમે એમ કહો કે 50 રૂપિયા ચૂકવવાના હોય તો ક્રેડિટ કાર્ડથી ચૂકવી તો શકો પણ એ અયોગ્ય ગણાય. બરોબર, અને બહુ મોટી રકમની ચૂકવણી હોય તો એના માટે પણ ક્રેડિટ કાર્ડ જે છે એ વાપરવું યોગ્ય નથી, કારણ કે ક્રેડિટ લિમિટમાં રહીને તમારે ચૂકવણી કરવાની હોય છે. સુરક્ષાની દ્રષ્ટિએ આ કાર્ડની એક મર્યાદા છે, ખૂબ જ મોટી રકમના વ્યવહારો માટે તેનો ઉપયોગ શક્ય નથી. ત્યારબાદ તો કે બીજી મર્યાદા એ છે કે ગ્રાહક જે છે એ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી અને પોતાની ક્ષમતાથી વધુ ખર્ચ કરવાની માનસિકતા ધરાવે છે. બરોબર, આ એક કન્સેપ્ટ શું કહેવા માંગે છે કે તમારે ખરીદી હકીકતમાં 10,000ની જ કરવી છે પણ તમને ક્રેડિટ 50,000ની આપી છે તો આપણે એવું માની લઈએ છીએ કે આપણને એટલા વાપરવા માટે આપ્યા છે તો 10,000ની જગ્યાએ બની શકે કે 15,000 છે કે 20,000ની પણ ખરીદી કરી લઈએ. બરોબર, પણ અમુક સમયગાળા દરમિયાન આપણી પાછા રિટર્ન કરવાના જ હોય છે. ત્યારબાદ ત્રીજો ગેરફાયદો એ છે કે ક્રેડિટ કાર્ડ ખોવાય કે ચોરાઈ જવાની શક્યતા રહે છે. બરોબર, ત્યારબાદનું આપણે કાર્ડ જોઈએ તો એ છે એ ડેબિટ કાર્ડ છે. બરોબર, ડેબિટ કાર્ડ જે છે એ ક્રેડિટ કાર્ડ જેવું છે, ખાલી એક તફાવત એવો આવશે કે ઓલા ક્રેડિટ કાર્ડની અંદર તમારા ખાતામાં બેલેન્સ નથી તેમ છતાં તમને પેમેન્ટ કરવાની સુવિધા આપે છે, ક્રેડિટ મળે છે. જ્યારે ડેબિટ કાર્ડની અંદર શું થશે તો કે તમારા ખાતામાં જેટલું બેલેન્સ હશે, સિલક હશે, એટલા પ્રમાણમાં જ, એટલા લેવલમાં જ તમને ખરીદી કરવાની પરમિશન આપશે. બેલેન્સ નથી, અનામત સિલક નથી તો એનાથી વધારે તમે કોઈ પણ પ્રકારનું પેમેન્ટ કરી શકતા નથી. ડેબિટ કાર્ડ જે છે દેખાવમાં ક્રેડિટ કાર્ડ જેવું જ લાગે છે પરંતુ તેનું કાર્ય શું છે અલગ છે. કઈ રીતના, તો કે ગ્રાહકના બેંક ખાતામાંથી સીધા જ વેપારીને રકમનું હસ્તાંતરણ કરી શકાય તે પ્રકારનો કાર્ડ છે. જો અગત્યનો મુદ્દો છે, ક્રેડિટ કાર્ડમાં શું હતું તો કે આપણે જોયું કે 4 પક્ષકાર હતા, એમાંથી એક ઇશ્યુઈંગ બેંક અને એક્વાયરિંગ બેંક હતું. કારણ કે એક ક્રેડિટ લિમિટ આપે છે, મતલબ કે બેલેન્સ નથી તેમ છતાં તમને વાપરવા માટે પૈસા આપે છે. જ્યારે ડેબિટ કાર્ડમાં તો તમારી પાસે હોય એટલા બેલેન્સમાંથી જ ખરીદી કરી શકો છો. તો આની અંદર તમે જુઓ કે તમે જે વેબસાઇટની મુલાકાત લ્યો છો અને એને તમે ઓનલાઈન પેમેન્ટ કરો છો તો એ પેમેન્ટ જે છે એ ડાયરેક્ટ કોને મળે છે, તો કે ડાયરેક્ટ જે છે એ વિક્રેતા જે છે, સેલર જે છે એને જ મળે છે. વચ્ચે એક્વાયરિંગ બેંક કે ઇશ્યુઈંગ બેંક અહીંયા ક્યાંય આવશે નહીં. ગ્રાહકના ખાતામાંથી રકમની તત્કાલ કપાત કરવામાં આવે છે. ડેબિટ કાર્ડ જે છે એ ગ્રાહકને ખરીદીની મર્યાદામાં રાખે છે. શું કામ, તો કે જેટલું બેલેન્સ છે એટલું જ ખરીદી કરી શકો છો અને તેની ક્ષમતાથી વધુ ખરીદી કરવાની પરવાનગી આપતું નથી. તમારા ખાતામાં બેલેન્સ 5,000 હોય તો વધારે વધારે 5,000 રૂપિયા સુધીનું પેમેન્ટ કરી શકો છો ડેબિટમાંથી, એનાથી વધારે તમે કરી શકતા નથી. ખરીદી માટે ડેબિટ કાર્ડનો ઉપયોગ કરતી વખતે ગ્રાહકે હંમેશા પોતાના ખાતાની સિલકનું ધ્યાન રાખવું જરૂરી છે. અને તમને જે ઉદાહરણ આપ્યા છે, અહીંયા ઇમેજ આપી છે, એ બધા શેના છે, આ ડેબિટ કાર્ડ છે. બરોબર, ત્યારબાદ આપણી પાસે ત્રીજા પ્રકારનું કાર્ડ છે, એ છે સ્માર્ટ કાર્ડ. પણ આનો ઉપયોગ અત્યારે આપણે બહુ એટલો બધો છે નહીં. ફોરેન કન્ટ્રીઝની અંદર એટલે કે વિદેશની અંદર આનો ઉપયોગ સૌથી વધારે હોય છે. જોઈએ સ્માર્ટ કાર્ડમાં શું હોય. અત્યાર સુધીના 2 કાર્ડ આપણે જોયા, ક્રેડિટ અને ડેબિટ, એની અંદર માત્ર ને માત્ર એકાઉન્ટને લગતી ડિટેલ્સ જ હોય છે. બરોબર, જ્યારે સ્માર્ટ કાર્ડની અંદર એકાઉન્ટને લગતી ડિટેલ્સ તો હોય જ છે, એના સિવાય વ્યક્તિઓની પોતાની પર્સનલ ઇન્ફોર્મેશન પણ તમે આ કાર્ડની અંદર સ્ટોર કરી શકો છો. જોઈએ, સ્માર્ટ કાર્ડ જે છે એ ક્રેડિટ કાર્ડ જેવું જ દેખાય છે પરંતુ સપાટી પર માઇક્રોચિપ જડેલી હોવાથી તેનું કાર્ય અલગ પડે છે. જો આ જે કાર્ડ છે સ્માર્ટ કાર્ડ,
એ બાકીના બે થી અલગ કેમ પીડ્યું? તો કે આની સપાટી જે છે, સરફેસ છે, એના ઉપર કઈ ચિપ હોય છે? તો કે માઇક્રોચિપ ઇનબિલ્ટ હોય છે. બરાબર. ખાતાઓની માહિતી એટલે એકાઉન્ટને લગતી ડિટેલ્સ, આરોગ્ય સંબંધિત વીમાની આગાહી, વીમાની માહિતી. જો ઓલા બે કાર્ડની અંદર માત્ર અને માત્ર એકાઉન્ટ ડિટેલ્સ હતી, જ્યારે આની અંદર તો કે હેલ્થ રિલેટેડ જે છે એ કોઈ ઇન્સ્યોરન્સ હોય તો એની પણ માહિતી હોય છે. અંગત કી અને ઉપયોગકર્તાની અન્ય અંગત માહિતીનો સ્માર્ટ કાર્ડમાં સંગ્રહ કરવામાં આવે છે. એટલે કોઈ પણ પ્રકારની સિક્રેટ ડિટેલ હોય એને પણ તમે સ્માર્ટ કાર્ડમાં સેવ કે સ્ટોર કરી શકો છો. સામાન્ય કાર્ડ કરતાં તે 100 ગણી વધુ માહિતીનો સંગ્રહ કરી શકે છે. સ્માર્ટ કાર્ડમાં સંગ્રહિત કરેલી માહિતી જે છે એ સાંકેતિક સ્વરૂપમાં હોવાથી તે ક્રેડિટ કે ડેબિટ કાર્ડથી વધુ સુરક્ષિત છે. બરાબર. એટલે ઓરિજિનલ લેંગ્વેજમાં નહીં હોય, કોઈ પણ એવું કોડવર્ડ લેંગ્વેજમાં મતલબ કે ક્રિપ્ટોગ્રાફિક એન્ક્રિપ્શન કે ડિક્રિપ્શનના સ્વરૂપમાં હશે. એટલે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડથી આ શું છે, સૌથી વધારે સુરક્ષિત છે. ગ્રાહકો જે છે એ કાર્ડમાં રોકડ પણ ઉમેરી શકે છે અને ત્યાર પછી છૂટક વેપારીની વેબસાઇટ કે દુકાન પર માલની ખરીદી કરી અને તેની ચૂકવણી માટે તેનો ઉપયોગ પણ કરી શકે છે. છૂટક વેપારી જે છે દુકાન પર કાર રીડર ઉપલબ્ધ હોય છે. હવે આ કાર્ડ છે તેને વાંચવા માટે આપણી પાસે શું હોવું જોઈએ, જ્યાં ચૂકવણી કરો છો એની પાસે કાર્ડ રીડર હોવું જોઈએ. બરાબર. એ ડિવાઇસ દ્વારા તમે જે સ્માર્ટ કાર્ડ છે એની અંદરનો રહેલો ડેટા જે છે એ વાંચી શકે છે તથા તેને પીસી સાથે પણ જોડી શકાય છે સ્માર્ટ કાર્ડ કાર્ડ રીડરને. આ અનુકૂળતા જે છે એ સ્માર્ટ કાર્ડને શું કરશે, ઘણું ફાયદાકારક બનાવે છે. અને ડિજિટલ રોકડનો સંગ્રહ કરવા, દર્દીનો તબીબી અહેવાલ મેળવવા જેવા ઘણા હેતુ માટે તેનો ઉપયોગ કરી શકાય છે. યુએસએ, યુરોપ, જાપાન અને એશિયાના કેટલાક ભાગમાં જે છે એ સ્માર્ટ કાર્ડ ઘણા બધા પ્રચલિત છે. હજી ઇન્ડિયાની અંદર સ્માર્ટ કાર્ડનો કન્સેપ્ટ એટલો બધો પોપ્યુલર છે નહીં. સ્માર્ટ કાર્ડનો કઈ રીતના ઉપયોગ થશે જોઈએ. તો કે સ્માર્ટ કાર્ડમાં રહેલી માહિતી જોવા માટે તથા નવી માહિતી ઉમેરવા માટે શેની જરૂર પડશે, એક ડિવાઇસ જોશે. કયું જોશે? કાર્ડ રીડર. આ એક નાનું એવું જે છે એ શું છે, ડિવાઇસ છે કે જેમાં કાર્ડ દાખલ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે તો કે તમે તમારા ફેમિલી ડોક્ટર પાસે જાઓ છો અને તમારી બીમારીનું પુનઃ નિરીક્ષણ કરી અને દવાઓ સૂચવવા તેમને સ્માર્ટ કાર્ડ આપો છો. હવે તમે એક ડોક્ટર તમારો ફેમિલી છે, એની પાસે તમે એક વખત દવા લઈ લીધેલી છે અને બીજી વખત તમે પાછા જાઓ છો ત્યારે અગાઉ તમને શું દવા આપેલી હતી એનો તમામ રેકોર્ડ જો તમારા સ્માર્ટ કાર્ડની અંદર સ્ટોર કરેલો હોય તો બીજી વખત જ્યારે દેખાડવા માટે જાઓ છો પુનઃ નિરીક્ષણ માટે ત્યારે તમારે એને કઈ વસ્તુ કહેવાની જરૂર નથી. માત્ર સ્માર્ટ કાર્ડ આપો છો તો એ તમારા સ્માર્ટ કાર્ડ ડેટાના ડેટા છે એને કાર્ડ રીડરની મદદથી રીડ કરી અને તમામ માહિતી એમાંથી મેળવી શકે છે. તમારા વિગતો તમારા સ્માર્ટ કાર્ડમાં દાખલ કરી દેવાય છે એ પછી દવાની દુકાનમાં જઈ અને ફાર્માસિસ્ટને તમે તમારું સ્માર્ટ કાર્ડ આપો તો તેમાંથી તે ડોક્ટરની સૂચનાઓ વાંચી અને તમને નિયમિત દવાઓ આપી શકે છે. એટલે સ્માર્ટ કાર્ડનો ઉપયોગ કરી અને ચૂકવણી પણ કરી શકાય છે. મતલબ કે જે પેપર વર્ક છે એ બધું જ પેપર વર્ક એમાં આવી જશે તો કે સ્માર્ટ કાર્ડની અંદર. ત્યારબાદ તમને આપેલું છે એ છે ચાર્જ કાર્ડ. બરાબર. ચાર્જ કાર્ડ શું છે જોઈએ. ચાર્જ કાર્ડ પણ એક પ્રકારની ચૂકવણીની પ્રક્રિયા છે કે જેમાં ગ્રાહક જે છે એ કાર્ડ દ્વારા વિક્રેતાને ચૂકવણી કરી શકે છે. ક્રેડિટ કાર્ડની તુલનામાં ચાર્જ કાર્ડમાં ધિરાણની કોઈ મર્યાદા હોતી નથી. કાર્ડ આપનાર સંસ્થાને ગ્રાહકે બિલિંગ સમયગાળાને અંતે પૂરેપૂરી રકમની ચૂકવણી કરવાની હોય છે. જો આમ ન બને તો તેણે લેટ ફી ભરવી પડે છે. હવે ચાર્જ કાર્ડની અંદર આપણે પહેલું જોવા જઈએ તો એ છે નેટ બેન્કિંગ. નેટ બેન્કિંગ અથવા તો ઇન્ટરનેટ બેન્કિંગ. જો આ એક એવો સેફ રસ્તો છે કે જેમાં તમારે ક્રેડિટ કાર્ડનો નંબર અથવા તો ડેબિટ કાર્ડનો નંબર ક્યાંય આપવાનો હોતો નથી. બરાબર. નેટ બેન્કિંગ અથવા ઓનલાઈન બેન્કિંગનો વિકલ્પ જે છે આજકાલ ઘણો પ્રચલિત છે. તેમાં કોઈ પ્રકારના કાર્ડનો સમાવેશ કરવામાં આવતો નથી. મતલબ કે જે તે બેંક છે એ બેંકની વેબસાઇટ ઉપર જઈ અને તમને જે લોગિન આપેલું છે ક્રેડેન્શિયલ્સ એનો ઉપયોગ કરીને જ તમે તમામ માહિતી જે છે એ વર્ક કરી શકો છો. ઇન્ટરનેટ બેન્કિંગ સહિતનું બેંક ખાતું ધરાવતો ગ્રાહક તેનો ઉપયોગ કરી શકે. ગ્રાહક જે છે આ ખાતાનો ઉપયોગ દ્વારા ઓનલાઈન ખરીદી તેમજ ચૂકવણી કરી શકે અને તે માટે બેંક દ્વારા તેને નેટ બેન્કિંગ પાસવર્ડ પૂરો પાડવામાં આવે છે. તો આની અંદર મેઇન કન્સેપ્ટ શું છે, તો કે તમારે કોઈ કાર્ડની ડિટેલ્સ ક્યારેય ચૂકવણી વખતે આપવાની હોતી નથી. એટલે એ ડેટા તમારો કોઈ દિવસ લીક થવાનો કોઈ ચાન્સ રહેતા નથી. ત્યારબાદ આપેલું છે તો કે એ છે ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર છે. બરાબર. EFT છે, ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર. આનો ઉપયોગ શું થશે, તો કે એક બેંકના ખાતામાંથી અન્ય બેંકના ખાતામાં રકમ સ્થાનાંતરિત કરવાના કાર્યને આપણે શું કહેશું, તો કે ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર. તમારી પાસે કોઈ એક બેંકની અંદર એકાઉન્ટ છે અને તમારે કોઈ વ્યક્તિને પૈસા ટ્રાન્સફર કરવા છે, એનું કોઈ ઈ જ બેંકની અંદર એકાઉન્ટ અથવા તો અન્ય બેંકની અંદર એકાઉન્ટ હશે તો એ તમે તમારા મોબાઈલ ડિવાઇસની મદદથી અથવા તો તમે તમારા ઇન્ટરનેટના કનેક્શનની મદદથી
જે તે વેબસાઇટ ની અંદર લોગ ઇન થઈ બેંક ની અને ફંડ ટ્રાન્સફર કરો છો તો એને શું કહેવાશે ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર કાગળના રૂપમાં ચેક કે પ્રત્યક્ષ ઉઘરાણી કરતા તે શું છે સુરક્ષિત છે નિશ્ચિત અને અસરકારક અને ઓછું ખર્ચાળ છે દુનિયાની બેંકોના પારસ્પરિક વ્યવહાર એટીએમ ના ઉપયોગથી ટ્યુશન ફી ની ચૂકવણી કર્મચારીઓના પગાર તેમના ખાતામાં જમા કરવા બેંક ખાતાની માસિક કપાત વગેરે ઈએફટી ના ઉદાહરણ છે બરોબર મતલબ કે ફંડ જે છે ઇલેક્ટ્રોનિકલી ટ્રાન્સફર કરવામાં આવશે ત્યારબાદ તમને કન્સેપ્ટ આપેલો છે એ છે ઈ વોલેટ બરોબર તો ઈ વોલેટ એટલે શું તો આ પણ એક પ્રકારનો એવો જ કન્સેપ્ટ છે કે જેની અંદર તમારે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડની કોઈ માહિતી ક્યારેય આપવાની હોતી નથી ખાસ કરીને ચૂકવણી વખતે જ્યારે તમે વેબ પરથી ખરીદી કરો છો વેબસાઇટ પરથી ત્યારે તમારું નામ માલ મોકલવાનું સરનામું બિલ મોકલવા માટેનું સરનામું ક્રેડિટ કાર્ડની માહિતી સહિતનું એક ફોર્મ ભરવાનું રહે છે બરોબર આવી બધી ડિટેલ્સનું એક ફોર્મ હોય પણ તકલીફ એ છે કે જેટલી વખત તમે ખરીદી કરો એટલી વખત આ ફોર્મ ભરવું પડે તો એ કંટાળાજનક પ્રક્રિયા છે એટલે શું કરશે તો કે જે તે વેબસાઇટ છે એ તમારે પહેલી વખત ખરીદી કરો છો ત્યારે તમારી પાસે આ વિગત માગશે અને એ વિગત જે છે એના સર્વરમાં સ્ટોર કરી રાખશે જેથી કરીને બીજી વખત ખરીદી કરશો ત્યારે આટલી વસ્તુ જે છે ઓટોમેટિકલી તમારી સામે આવી જ જશે એકાદ વાર આ કાર્ય એકાદ વખત આ કાર્ય કરવું હોય તો યોગ્ય છે પણ પરંતુ દરેક સમયે જ્યારે ખરીદી કરો ત્યારે આ કાર્ય કરવાનું પડે તો એ શું થશે કષ્ટજનક બનશે આ માટે શું થાય તો કે કેટલાક વેપારીઓ જે છે ગ્રાહકે એકવાર ભરેલા ફોર્મની વિગતોને પુનઃ ઉપયોગ માટે તેને પોતાના સર્વર પર સંગ્રહ કરી દે છે અને આ વેપારીઓ છે એ ગ્રાહકને ઈ વોલેટ સેવાઓ પૂરી પાડે છે કે જેના દ્વારા ખરીદી કે ટિકિટ નોંધણીનું કાર્ય છે એ વધુ સરળ બને છે બરોબર તો ઈ વોલેટમાં તમે ઘણી બધી વસ્તુનો સમાવેશ કરી શકો છો ત્યારબાદ આપણે જોઈએ તો એ છે રૂપે બરોબર આવા પ્રકારનું આપણી પાસે કાર્ડ હોય છે મતલબ કે એક ઇસ્યુઇંગ તરીકે જેમ વિઝા અને માસ્ટર કાર્ડ હોય એવી જ રીતના એક ઇસ્યુઇંગ બેંક તરીકે કોણ કામ કરશે રૂપે પણ રૂપે જે છે એ શોર્ટ ફોર્મ છે એનું આખું નામ શું છે તો કે રૂપી અને પેમેન્ટ એવા બે પદ પરથી શબ્દ કયો બન્યો છે તો કે રૂપે આર યુ એટલે રૂપી અને પી એ વાય એટલે કે પેમેન્ટ બરોબર આ બે શબ્દ ઉપરથી એક શબ્દ બન્યો છે એ છે રૂપે કોના દ્વારા ડેવલપ થયું છે તો કે નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે એનપીસીએ શરૂ કરેલી કાર્ડ દ્વારા ચૂકવણીની એક નવી રીત છે બરોબર અને આકૃતિમાં તમને રૂપે કાર્ડ જે છે એ દર્શાવેલું છે અહીં તમે જોવો છો આ ઇસ્યુઇંગ બેંક તરીકે કોણ છે તો કે રૂપે કાર્ડ છે બરોબર ત્યારબાદ આપણે જોવા જશું એના પછીનો ટોપિક એટલે કે પ્રકરણ 5 જે છે એનો 11મો ટોપિક અને અંતિમ ટોપિક છે કયું છે તો કે સ્વાધ્યાયના એમસીક્યુ છે બરોબર તો એની અંદર આપણે પહેલો એમસીક્યુ જોઈએ આપણી પાસે કુલ અહીંયા 24 એમસીક્યુ છે એમાંથી પહેલો એમસીક્યુ છે કે ઇન્ટરનેટ ધરાવતા વાયરલેસ સાધનનો ઉપયોગ કરી માલ કે સેવાના ખરીદ વેચાણને શું કહે છે અહીં જો કન્સેપ્ટ એક જ એપો છે વાયરલેસ સાધન બરોબર તો વાયરલેસ કન્સેપ્ટ હશે એટલે આપણે શું કહેશું તો કે ખરીદ વેચાણ કરવું છે એટલે એક તો એક વસ્તુ ક્લિયર સમજાય કે એમાં કોમર્સ શબ્દ આવશે તો આમ પણ જો ખબર ન પડે તો એમના એમસીક્યુ ઉપરથી ખબર પડી જાય કે આમાંથી એક જ એમસીક્યુ એવો છે કે જેમાં પાછળ કોમર્સ શબ્દ આવતો હોય તો કયો છે બી એટલે કે પહેલા એમસીક્યુનો સાચો આન્સર કયો બનશે બી એમ કોમર્સ ત્યારબાદ બીજો એમસીક્યુ છે વ્યાવસાયિક હેતુ માટે સ્થાનની માહિતી પૂરી પાડતી ટેકનિકના ઉપયોગને શું કહે છે અહીં જો મેઇન વસ્તુ ક્યાં ફોકસ કરવાની છે સ્થાનની માહિતી સ્થાન એટલે લોકેશન લોકેશન બેઝ સર્વિસ પ્રોવાઈડ કરતા હોય કે લોકેશન બેઝ એડવર્ટાઇઝમેન્ટ આપતા હોય તો એને શું કહેવાય લોકેશન આવે એટલે આગળ એલ તો આવવાનું જ છે અને એલ આવશે અને વ્યાવસાયિક લખ્યું છે તો એલમાં શું આવશે કોમર્સ આવશે તો શું આવશે બીજો એમસીક્યુ જે છે એનો સાચો આન્સર આવશે સી એલ કોમર્સ ત્યારબાદ ત્રીજો એમસીક્યુ છે જીપીએસ એટલે શું બરોબર જ્યારે આપણે એલ કોમર્સ જોયું હતું ત્યારે કીધું હતું કે વ્યક્તિનું સ્થાન જાણવું હોય કરંટ પ્લેસ જાણવું હોય કે અત્યારે ક્યાં છે તેના માટે એક સિસ્ટમ યુઝ થશે જીપીએસ તો જીપીએસ જે છે એનું આખું નામ શું થશે તો બધાને ખબર છે કે જીપીએસનું આખું નામ થશે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ એટલે કે ત્રીજા એમસીક્યુનો સાચો આન્સર આવશે એ ત્યારબાદ ચોથો એમસીક્યુ છે અનઅધિકૃત ઉપયોગ કરતા વાંચી ન શકે તે માહિતીને તે માટે માહિતીને ગુપ્ત રાખવાની પદ્ધતિને સુરક્ષાના કયા પ્રકાર તરીકે ઓળખવામાં આવે છે આપણે જોયું હતું કે સુરક્ષાની અંદર આપણે કુલ 4 વસ્તુનો એકદમ વ્યવસ્થિત રીતના ઉપાય કરવો પડશે કે સમાવેશ કરવો પડશે હવે એમસીક્યુમાં 4 જે આપ્યા છે એ બધા સુરક્ષાની દ્રષ્ટિના કન્સેપ્ટ જ છે પરંતુ આમાં શું કીધું છે કે અનઅધિકૃત ઉપયોગ કરતા વાંચી ન શકે અનઅધિકૃત એટલે કે જેને પરમિશન નથી
એવા વ્યક્તિઓ તમારો ડેટા ન વાંચી શકે અને તે માટે માહિતીને ગુપ્ત રાખવાની પ્રક્રિયા જે છે એને શું કહેવામાં આવશે? તો ચોથા એમસીક્યુ જે છે એનો સાચો આન્સર શું બનશે? તો કે એ, ગુપ્તતા, એટલે કે કોન્ફિડેન્શિયાલિટી. ત્યારબાદ પાંચમો એમસીક્યુ જોઈએ. વિતરણ દરમિયાન વિગતને અકસ્માતથી કે દૂષિત ઈરાદાઓથી બદલવામાં આવ્યા નથી કે તેની સાથે કોઈ ચેડા કરવામાં આવ્યા નથી, આને સુરક્ષાનો કયો પ્રકાર કહેવામાં આવે છે? વિતરણ એટલે તો કે ડેટા સેન્ડ કરો છો ત્યારથી લઈ અને તમે જેને ડેટા મોકલો છો ત્યાં સુધીમાં વચ્ચેથી કોઈ તમારો ડેટા જે છે એને અકસ્માતથી કે દૂષિત ઈરાદાઓથી બદલવામાં નથી આવ્યો અથવા તો એની સાથે કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો, આવી ગેરંટી આપતો એવો સુરક્ષાનો પ્રકાર કયો છે? તો પાંચમા એમસીક્યુનો આપણે સાચો આન્સર શું બનશે? તો કે બી બનશે, એટલે કે અખંડિતતા. બરાબર, સુરક્ષાનો આ પ્રકાર એવો છે કે જે ગેરંટી આપે છે કે કમ્યુનિકેશન દરમિયાન ડેટાની અંદર કોઈ પણ પ્રકારનો કાંઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદ છઠ્ઠો એમસીક્યુ છે કે માત્ર અધિકૃત ઉપયોગકર્તાને જ સિસ્ટમના ઉપયોગની પરવાનગી આપવામાં આવે તે સુરક્ષાનો કયો પ્રકાર છે? જેને પરમિશન છે એ જ વ્યક્તિ સિસ્ટમનો એક્સેસ કરી શકે, અનઅધિકૃત વ્યક્તિ એક્સેસ ન કરી શકે. તો આ જે છે એ સુરક્ષાનો કયો પ્રકાર છે? તો છઠ્ઠા એમસીક્યુનો સાચો આન્સર શું આવશે? તો કે એ આવશે, અધિકૃતતા આવશે, કે જેને પરમિશન છે, અધિકાર છે, ઓથોરિટી છે, એ જ ઉપયોગ કે એ જ યુઝર છે એ સિસ્ટમનો ઉપયોગ કરી શકે છે. સાતમા એમસીક્યુ જોઈએ કે નીચેનામાંથી સુરક્ષાનો કયો પ્રકાર ખાતરી આપે છે કે સંદેશ મોકલનાર જે છે એ સંદેશ મોકલ્યાનો ઇનકાર કરી શકશે નહીં? બરાબર, એટલે કે જેને ડેટા સેન્ડ કર્યો છે એ વ્યક્તિ ઇનકાર નહીં કરી શકે, બરાબર, કે ઇગ્નોર નહીં કરી શકે કે મેં આ ડેટા સેન્ડ કર્યો જ નથી. તો એ નીચેનામાંથી એવો કયો છે પ્રકાર સુરક્ષાનો કે આ વસ્તુ ફૂલફિલ કરતા હોય? તો એ સાચો આન્સર શું આવશે? સી આવશે, એટલે કે અસ્વીકાર. ત્યારબાદ આઠમો એમસીક્યુ જોઈએ. ઇન્ટરનેટ પર કમ્પ્યુટર કે રાઉટર દ્વારા પ્રેક્ષકથી પ્રાપ્તકર્તા સુધી મોકલાતી માહિતીની નોંધ રાખતા પ્રોગ્રામને શું કહેવામાં આવે છે? કોમ્પ્યુટર કે રાઉટર દ્વારા પ્રેક્ષકથી પ્રાપ્તકર્તા એટલે સેન્ડરથી લઈ અને રિસીવર સુધી જે માહિતી મોકલવામાં આવે છે એ માહિતીની નોંધ રાખવી, એટલે કેવા પ્રકારની માહિતી છે, કેટલી માહિતી છે, કેટલા પ્રમાણમાં માહિતી છે, આ બધી વસ્તુની નોંધ રાખતો હોય એવો જો કોઈ પ્રોગ્રામ હોય તો એ પ્રોગ્રામને શું કહેવામાં આવશે? તો કે સ્નીફર તરીકે ઓળખવામાં આવશે, એટલે કે આઠમા એમસીક્યુનો સાચો આન્સર આવશે એ, સ્નીફર. ત્યારબાદ નવમો એમસીક્યુ છે કે ઉપયોગકર્તાના મશીન કે નેટવર્કને સ્થગિત કરી નાખી અને તેને નિરુપયોગી અથવા તો બિન ઉપયોગી બનાવી દેવાનું આક્રમણ નીચેનામાંથી ક્યાં નામે ઓળખાય છે? ત્યારે પણ મેં કીધું હતું કે એક પ્રકારનો એક એટેક છે, એટલે કે ડેનિયલ ઓફ સર્વિસ એટેક આવશે આની અંદર. એ શું કરશે? ડેટાને કોઈ નુકસાન નહીં કરે, પણ તમે જે સિસ્ટમ, જે મશીન કે જે નેટવર્કનો ઉપયોગ કરો છો, સર્વર, એને જ આખું હેંગ કરી નાખશે અને અંદરનો ડેટા જે છે એ બધો યુઝલેસ કરી નાખશે. તો આવા પ્રકારના આક્રમણ કે એટેકને શું કહેવામાં આવશે? ડેનિયલ ઓફ સર્વિસ એટેક, એટલે કે બી, ડેનિયલ ઓફ સર્વિસ. ત્યારબાદ દસમો એમસીક્યુ જોઈએ કે હયાત વેબસાઇટના પાનાને ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી સુધારવાની પદ્ધતિને શું કહેવાય? કોઈ એક વેબસાઇટ અત્યારે અવેલેબલ છે નેટ ઉપર, એના જે વેબ પેજ છે અલગ અલગ, એ બધા વેબ પેજને ચેન્જ કરો છો, મતલબ કે એની માહિતી જે છે એમાં ફેરફાર કરો છો, અને અન્ય માહિતી, મતલબ કે જે માહિતી એને લગતી છે જ નહીં એવી માહિતી એની અંદર મૂકી દેવામાં આવે, તો આવી પદ્ધતિ હોય છે એને શું કહેવામાં આવે છે? તો આને આપણે કીધું હતું કે એને સાયબર વેન્ડેલિઝમ કહેવાય. તો દસમા એમસીક્યુનો સાચો આન્સર શું આવશે? એ, સાયબર વેન્ડેલિઝમ. ત્યારબાદ અગિયારમા એમસીક્યુ જો, કોઈની સમક્ષ તમે જે નથી તે સ્વરૂપે રજૂ થવું અથવા કોઈ નકલી વેબસાઇટને પ્રમાણભૂત વેબસાઇટ તરીકે રજૂ કરવી, તો આને શું કહેવાય? બરાબર, આપણે કીધું હતું કે જે સ્વાંગ રચવું, કે જે વ્યક્તિ તમે છો જ નહીં એ વ્યક્તિ તરીકે તમે સામે રજૂ થવું, બરાબર, અથવા તો કોઈ વેબસાઇટ જે છે એ વેબસાઇટ અમારી જ છે, અમારી જ બીજી વેબસાઇટ છે, આવું પ્રમાણભૂત વેબસાઇટને તમારી જ બીજી વેબસાઇટ તરીકે બતાવવી, તો આવી પ્રોસેસ જે છે એને તમે શું કહી શકો છો? તો આને સ્પૂફિંગ તરીકે ઓળખવામાં આવશે. તો અગિયારમા એમસીક્યુનો સાચો આન્સર શું આવશે? ડી, સ્પૂફિંગ. ત્યારબાદ બારમો એમસીક્યુ જો, વાયરસ, વોર્મ અને ટ્રોજન હોર્સ જેવા દૂષિત કોડને શોધી અટકાવી અને દૂર કરવાની પ્રક્રિયા કરતા કમ્પ્યુટર પ્રોગ્રામને શું કહે? બરાબર, આ બધા જ નામ છે, બધા જ નામ છે, અલગ અલગ પ્રકારના વાયરસ છે. તો તમારી સિસ્ટમની અંદરથી આવા અલગ અલગ પ્રકારના વાયરસ જે છે એને સર્ચ કરશે, એનો ફેલાવો જ્યાંથી અત્યારે છે ત્યાંથી આગળ વધતો અટકાવશે અને તમારા કમ્પ્યુટર સિસ્ટમમાંથી કાયમી માટે, એટલે કે પરમેનન્ટલી જે છે એ દૂર કરવાની પ્રક્રિયા કરતો હોય
એવો કોઈ સોફ્ટવેર કે પ્રોગ્રામ હોય તેને આપણે શું કહેતા હતા તો કે એને આપણે એન્ટીવાયરસ સોફ્ટવેર કહેતા હતા એટલે 12માં એમસીક્યુનો સાચો આન્સર શું આવશે તો કે એ એન્ટીવાયરસ સોફ્ટવેર ત્યારબાદ 13મો એમસીક્યુ છે કે એન્ક્રિપ્શન અલ્ગોરિધમનો ઉપયોગ કરી સાદા લખાણ નામે ઓળખાતા મૂળ લખાણને ગુપ્ત લખાણ તરીકે ઓળખાતા અવાચ્ય લખાણમાં પરિવર્તિત કરવાની ક્રિયાને શું કહેવાય હવે આ કન્સેપ્ટ જે છે એ ક્રિપ્ટોગ્રાફીનો છે અને મેં ત્યારે કીધું હતું ક્રિપ્ટોગ્રાફીમાં બે શબ્દ આવશે એન્ક્રિપ્શન અને ડિક્રિપ્શન એન્ક્રિપ્શન શું કરશે તો કે ઓરિજિનલ લખાણ છે એને શેમાં કન્વર્ટ કરશે તો કે ગુપ્ત લખાણમાં મતલબ કે એને કોડવર્ડ લેંગ્વેજમાં અને એને ઊંધું કરી નાખો કે કોડવર્ડ લેંગ્વેજમાં લખાણ છે અને ઓરિજિનલ લેંગ્વેજમાં ટ્રાન્સફર કરો તો એને શું કહેવાશે ડિક્રિપ્શન તરીકે ઓળખવામાં આવશે તો 13મા એમસીક્યુનો સાચો આન્સર શું બનશે બી એન્ક્રિપ્શન કારણ કે ઓરિજિનલ ડેટા જે છે એને તમારે કન્વર્ટ શેમાં કરવો છે કોડવર્ડ લેંગ્વેજમાં ત્યારબાદ 14મો એમસીક્યુ છે ગુપ્ત લખાણને ફરી મૂળ લખાણમાં પરિવર્તિત કરવાની ક્રિયાને શું કહેવાય બરોબર જે ગુપ્ત લખાણમાં કોડવર્ડ લેંગ્વેજમાં કન્વર્ટ કર્યું હતું હવે પાછું એને તમારે ઓરિજિનલ લેંગ્વેજમાં કન્વર્ટ કરવું છે તે પ્રક્રિયાને શું કહેવાય પ્રક્રિયાને આમ જોવા જાવ ને તો ડિક્રિપ્શન કહેવાય શું કહેવાશે ડિક્રિપ્શન DECRY PTION આ પ્રક્રિયાને આપણે ડિક્રિપ્શન તરીકે ઓળખી શકીએ પરંતુ અહીં એમસીક્યુની અંદર એક પણ આન્સર છે એવો નથી કે જેમાં ડિક્રિપ્શન આપેલું હોય જો આની જગ્યાએ કોઈ પણ એમસીક્યુના આન્સરની અંદર કદાચ ડિક્રિપ્શનની જગ્યાએ ક્રિપ્ટોગ્રાફી લખ્યું હોય તો પણ આપણે એને સાચો ગણી શકીએ પરંતુ અહીં ક્રિપ્ટોગ્રાફી પણ લખેલું નથી એટલે આનો સાચો આન્સર શું આવશે ડિક્રિપ્શન આવશે જે અત્યારે 4માંથી એક એમસીક્યુમાં આપેલું નથી 15મો એમસીક્યુ છે ઇન્ટરનેટ પર વેબ વ્યવહારોને સુરક્ષિત રાખવા માટે કયા પ્રોટોકોલનો ઉપયોગ કરવામાં આવે છે સુરક્ષિત રાખવું છે સિક્યોર તો હંમેશા આપણે એક જ પ્રોટોકોલ યુઝ કરતા હતા અને પ્રોટોકોલ આપ્યું છે ખાસ ધ્યાન રાખજો એ કયો છે SSL એટલે કે સિક્યોર સોકેટ લેયર એટલે કે 15મા એમસીક્યુનો સાચો આન્સર આવશે ડી SSL ત્યારબાદ 16મા એમસીક્યુ આપ્યો છે કે SSL પ્રોટોકોલની રચના કોને કરી કઈ કંપની આ પ્રોટોકોલ બનાવ્યો તો આપણે જોયું હતું નેટસ્કેપ કંપનીએ બનાવ્યો હતો તો 16મા એમસીક્યુનો સાચો આન્સર શું આવશે બી નેટસ્કેપ ત્યારબાદ 17મા એમસીક્યુ નીચેનામાંથી વેબસાઇટની કઈ શરૂઆત દર્શાવે છે કે સાઇટને SSL દ્વારા સુરક્ષિત કરવામાં આવી છે તો કોઈ પણ વેબસાઇટની વિઝિટ લ્યો છો તો એ વેબસાઇટ જે છે એ સિક્યોર પ્રોટોકોલ દ્વારા બનેલી છે એવું કેમ નક્કી થાય તો કે એ વેબસાઇટની આગળ જે છે એ શું લખવામાં આવે છે તો કે એ વેબસાઇટની આગળ HTTPS લખેલું હોય તો એ વેબસાઇટ જે છે એની અંદર SSL પ્રોટોકોલનો ઉપયોગ થયો છે અને આ સાઇટની અંદર કોમ્યુનિકેશન છે ડેટાનું એકદમ સિક્યોર છે એવું માનવામાં આવે છે એટલે 17મા એમસીક્યુનો સાચો આન્સર શું છે સી HTTPS આના ઉદાહરણ તરીકે આપણે ઓનલાઈન SBIની સાઇટનું ઉદાહરણ જોયું ત્યારબાદ 18મો એમસીક્યુ છે સર્જકના મૂળભૂત કાર્યનો ઉપયોગ અન્ય અધિકૃત ઉપયોગકર્તા દ્વારા થતો અટકાવવા સર્જકને કઈ સુવિધા પૂરી પાડવામાં આવે છે બરોબર કે જે સર્જક છે કે જેનો મેઇન વ્યક્તિ છે જેની કાર્ય કે સેવા બનાવેલી છે તો એ જે કાર્ય છે કે એનો ઉપયોગ છે એ સર્જક સિવાયનો કોઈ અન્ય વ્યક્તિ છે અનધિકૃત એ આનો ઉપયોગ ન કરે અથવા તો ઉપયોગ કરે તો એને અટકાવવા માટે કઈ સુવિધા આપવામાં આવે છે તો આપણે જોયું હતું કે એના માટે એને કોપીરાઇટની સુવિધા આપવામાં આવે છે 18મા એમસીક્યુનો સાચો આન્સર શું બનશે બી કોપીરાઇટ ત્યારબાદ 19મા એમસીક્યુ છે ઉત્પાદન કે સેવાને બજારના અન્ય ઉત્પાદન કે સેવાથી અલગ રાખવા વ્યક્તિ કે સંસ્થા દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા નિશ્ચિત લોગો શબ્દ નિશાની શૈલી કે શબ્દ સમૂહ કે ચિત્રને શું કહેવાય તો આની અંદર એક જ વસ્તુ યાદ રાખો કે અન્ય ઉત્પાદન કે સેવાથી બજારની અંદર જેટલા અવેલેબલ છે એવા અન્ય ઉત્પાદન કે સેવાથી આપણું ઉત્પાદન કે સેવા છે એ અલગ પડે એના માટે કઈ વસ્તુ આપવામાં આવે છે તો એના માટે ટ્રેડમાર્ક આપવામાં આવે છે એટલે 19મા એમસીક્યુનો સાચો આન્સર આવશે એ ટ્રેડમાર્ક ત્યારબાદ 20મો એમસીક્યુ છે નીચેનામાંથી કઈ જે ટ્રેડમાર્કની નિશાની છે મેં ત્યારે કીધું હતું ટ્રેડમાર્કના ટોપિક વખતે કે ટ્રેડમાર્ક તરીકે તમે 3 નિશાનીનો ઉપયોગ કરી શકો છો ત્રણ નિશાની કઈ હોય છે તો કે TMI ટ્રેડમાર્ક હોય છે SMI ટ્રેડમાર્ક હોય છે અને R જે છે એ રાઉન્ડ સર્કલમાં એ પણ ટ્રેડમાર્ક હોય છે તો 20મા એમસીક્યુનો સાચો આન્સર બનશે સી TM SM એન્ડ R અને ઉપર સર્કલ ત્યારબાદ 21મા એમસીક્યુ છે કે એક માહિતીમાં અન્ય માહિતી સંતાડવાની પ્રક્રિયાને શું કહેવાય એક માહિતીમાં અન્ય માહિતી તમે સંતાડો છો તો એ પ્રક્રિયાને શું કહેવાશે તો એ પ્રક્રિયાને સ્ટેગ્નોગ્રાફી તરીકે ઓળખવામાં આવશે ત્યારબાદ 22મો એમસીક્યુ છે
ફાઇલની કોપીરાઇટ માહિતીને ઓળખવા માટે ચિત્ર ઓડિયો કે વિડીયોમાં ઉમેરવામાં આવતા ડિજિટલ કોડને શું કહેવામાં આવે છે બરોબર તો એને કહેવામાં આવશે વોટરમાર્ક તરીકે ઓળખવામાં આવશે એટલે 20માં 22માં એમસીક્યુનો સાચો આન્સર શું આવશે ડી વોટરમાર્ક ત્યારબાદ 23માં એમસીક્યુ છે કે ઉપયોગકર્તાને ક્રેડિટ કાર્ડ તથા વેપારીને ચૂકવણીની ખાતરી કોણ આપે છે ઉપયોગકર્તાને ક્રેડિટ કાર્ડ કોણ આપશે મેં પહેલા જ કીધું હતું કે ક્રેડિટ કાર્ડ ઉપયોગકર્તાને આપશે કોણ તો કે ઇસ્યુઇંગ બેંક એટલે 23માં એમસીક્યુનો સાચો આન્સર આવશે બી ઇસ્યુઇંગ બેંક ત્યારબાદ 24માં એમસીક્યુ છે કે નીચેનામાંથી ચૂકવણીના ક્યા કાર્ડની સપાટી ઉપર માઇક્રોચિપ જડેલી હોય છે બરોબર તો એક જ કાર્ડ એવું હતું જેની સરફેસ ઉપર માઇક્રોચિપ હોય એની કાર્ડ કયું છે સ્માર્ટ કાર્ડ એટલે 24માં એમસીક્યુનો સાચો આન્સર આવશે એ સ્માર્ટ કાર્ડ તો વિદ્યાર્થી મિત્રો પ્રકરણ 5 જે છે એ અહીંયા આપણે કમ્પ્લીટ કરીએ છીએ અને પ્રકરણ 5 ની અંદર આપણે કુલ 11 ટોપિકનો અભ્યાસ કરેલો છે અલગ અલગ ભાગની અંદર તો આશા રાખું છું કે પ્રકરણ 5 ની અંદર જેટલા પણ ટોપિક સમજાવેલા છે ટોપિક આપ સૌ વિદ્યાર્થી મિત્રોને એકદમ વ્યવસ્થિત રીતના સમજાઈ ગયા હશે આભાર